આપણે માયાભાઈ એક સરસ વાત કરે કે અમદાવાદ સાયલ હોસ્પિટલ છે અને હોસ્પિટલની બાજુમાં ઠાઠડીઓની દુકાન છે. તે માયાભાઈ કે હું ત્યાંથી નીકળ્યો ને તો એ દુકાન ખોલવા વાળો એ કે એ અગરબત્તી કરતો, તમે માતા તમે પિતા, તે કે એ હું માગતો હશે, એ તો એ જ માગતો હશે ને, બે ત્રણ ઉપાડીને એમ એને તો એ જ હોય. પણ વાત એ છે કે દયાળુ એટલો છે કે બીજા બેને મારીને પણ મને તમને રોજી આપે છે. સાહેબ ભૂખ્યા શું જગાડે છે, ભૂખ્યા કોઈથી સુવડાવતો નથી. ત્યારે ગમે ત્યાંથી ગોતી ગોતી એ ઓલા હંસલાને આપે મોતી. આપણે એવું સાંભળ્યું છે કે મહાસાગરની મહેલ પણ હંસલા છે હાચા મોતીડા ખાય તો એને પણ મોતી ગોતીને આપે છે. અને ગાંડી ગરીમાં તમે ક્યારેક કાશ્મીરી બાપુના દર્શન કરવા માટે જાજો સાહેબ, ડાલામાં તો હવે ડણકું દેતો હોય ને એક ભેંસનું મારણ કરી નાખે, 2-2.5 લાખ રૂપિયાની થાળી થાય તો એને આપવા માટે બંધાણો છે. ગમે ત્યાંથી ગોતી ગોતી એ ઓલા હંસલાને આપે મોતી. પણ કીડીઓને એક કણ કોને ઓલા કીડીઓને એક કણ કોને હાથીડાને માણું રે મારા હરીની આટડીએ મારે રોજનું હતા રોદી રે હરીની આટડીએ મારે રોજનું. નંદા સાહેબ આવી બધી પંક્તિની રજૂઆત એટલે કરું છું કે સાકીરભાઈને એ મૂળ તો ધરતી હોરટ જગ જૂની ગઢ જૂનો ગિરનાર હાવજ હેંજળ પીવે એના નમણા નરને નારી. મૂળ તો જૂનાણું ને, હા મૂળ જૂનાગઢ. એટલે આવી વજનવાળી વાતો એને ગમે, નહીતર અમુક જગ્યાએ તો અમને શું કે ખબર, એ બાપા પોચું પોચું કહેજો તમારું કવર થાય તૈયાર નરેશભાઈને આપી દેશું. એમ કે જાજી વજનવાળી વાત કરશો તો કે છોકરા બેઈ જાય, લે બી જાય તો અમારો ડાયરો તો સહન જ ના કરે. પણ આ તો ગાંડીગરીમાં જૂનાણામાં મોટા થયા છે અને કાશ્મીરી બાપુને ત્યાં તો હાવે જ ધણકું દેતા હોય. ત્યારે જોયું રે નહીં રે મે તો જાણું કે ખતાણ રે મારા હરીની હાટડીએ મારે રોજનું ખતાણ મોજી રે હરીની આટડીએ મારે. હું થોડો વાતોનો માણસ છું ને થોડો હાસ્યના હાસ્યનો માણસ છું,
એટલે હાસ્ય ને વાતો એવી છે કે શાંતિથી ધ્યાનથી તમે સાંભળતા હોય તો અમારી વાતનું ઝીલણ થાય, પણ ચા આવી છે ને વચ્ચે એટલે મેં થોડું ગાયન નાખ્યું છે. હા, પણ કવિ એમ કે છે કે કીડિયું ને કણકો ને હાથીડા ને માણું હરીની હાટડી રોજનું હટાણું. એનાથી આગળ એમ કે આ આ લાઇટના જે આપણે અત્યારે ફોક્સ વાપરીએ છીએ, કોઈ સવાલ નથી, તમે સિટીમાં બધા કાયદેસર છો, બાકી ગામડામાં જે ઘુમરે સડાવે છે એ જે આંકડા ઝલ ઝપટું ઝપટું બોલાવે છે, એક વિદ્યુત બોર્ડની લાઇટના જો બિલ નથી ભરાતા તો માલિક કેટલો દયાળુ છે, પરમાત્મા કેટલો દયાળુ છે. સાહેબ તમે જુઓ, ટાઈમ ટુ ટાઈમ સૂર્ય ઉગી જાય અને ટાઈમ ટુ ટાઈમ પાછો આથમી જાય, અને વળી 15 દિવસ માટે ધીમે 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 ચાંદ સહી આકાશમાં આવી જાય, અને ધીમે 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 પાછો અમાસનો અંધારિયું આવી જાય. કોઈ દી એને રજા નથી મૂકી, અને એ એમ કહી દે તો 8 દી અમારે ભાઈ ફેમિલી ફરવા જવું છે, રજા મૂકી દેવાની છે, હળદ ન ઉગે આપણને. હા, અને ત્યારે પૃથ્વી પવન ને પાણી આપ્યા વાલે ઉલાટ આણી, પૃથ્વી પવન ને પાણી આપ્યા વાલે ઉલાટ આણી, નારાયણે કોઈ દી એનું માગ્યું નથી નાનું રે, મારા હરિની આટડીએ મારે રોજનું હટાણું હો દી રે. વાહ, સારી ફરમાઈ. એ રામ ને રહીમ વાલા, સુધરે પૃથ્વી પવન ને પાણી આપ્યા વાલે ઉલટ આણી, પણ નારાયણે કોઈ દી માગ્યું નથી નાનું હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આ બુદ્ધિની જયારે વાત આવે ત્યારે, મગજની જયારે વાત આવે ત્યારે, ગુજરાતી પાસે જે હોશિયારી છે, આપણે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા કોઈ પણ સમાજ હોય, પણ આપણી પાસે જે આવડત છે ને એ એ બીજા લોકો પાસે નથી. આ ફાઇનલ વાત છે. હા, આ બીજા તો આપણી અરે કારણ વિજ્ઞાના ટલે છે. હમણાં એક આપણો ગુજરાતી મુંબઈ ગયો, મુંબઈ તે બેંકમાં જઈને કીધું મને પસાર જઈને લોન આપો મુંબઈ બેંકમાં, અને 4 બંગડીની ઓડી લઈને ગયો છો ભાઈ, હા, A-Class 1 મોડલ. ઓલા કે ભાઈ તમે લોન તમને આપી, અમે તમને ઓળખતા નથી, તો કંઈક બીજો આધાર પૂરો મિલકત અહીંયા મૂકવી જ પડશે, એટલે ઓલા ઓડીની તરત ચાવી આપી ગાલ્યો, આ ઓડી હું ગીરવે મૂકતો જાઉં છું. શું વાત કરો, અરે 50,000 રૂપિયાની મારે ખાસ જરૂર છે, લાવો તમે, તમે મને 50,000 રૂપિયા આપો એટલે હું તમને ઓડી આપી દઉં, અને જ્યાં સુધી 50,000 રૂપિયા વ્યાજ સહિત ન આપું ત્યાં સુધી ઓડી તમારે રાખવાની, મૂકી જો ઢાંકીને પાર્કિંગમાં. ઓલાને એમ ચૂક માળું, આ ઓડીનો માલિક અને 50,000 રૂપિયા વ્યાજે બેંકમાં લેવા આવ્યો, એને કીધું કાંઈ નહીં જે હોય, ઓડીને ઢાંકીને મૂકી દીધી, કવર ઢાંકી દીધું, 50,000 રૂપિયા આપ્યા. 1 મહિના પછી પાછો ગુજરાતી આવ્યો, પણ અહીંયા સાહેબે પૈસા તો દઈ દીધા, પણ બેંકના મેનેજરને ભાઈ તાવ આવ્યો, તાવ કે મારો દીકરો આ ઓડીનો માલિક અને 50,000 રૂપિયાની આને શું જરૂર પડી છે, અને 1 મહિનો પછી ઓડી ગીરવે મૂકી, એટલે આનું કારણ શું એ તો જાણવું છે. રાહ જોઈને બેઠેલો કે એનું વ્યાજ નથી જોતું, પણ જાણી તો લેવું છે કે આનું કારણ શું. 1 મહિના પછી ઓલો માણસ આવ્યો અને બેંકે આવીને સીધું કીધું, લ્યો સાહેબ આ તમારા 50,000 રૂપિયા આ વ્યાજ. સાહેબે કીધું વ્યાજ નથી જોતું, 50,000 મૂળગે મને આપી દે બેટા, પણ મને એ કહી દે તું ઓડીનો માલિક ભલામણ અને 50,000 રૂપિયા ત્યાં આ લોન લીધી શું કામ. એ કે ભાઈ એ જાણવાની જરૂર નથી, એ ભાઈ એ તમારું વ્યાજ થતું હોય 1% થાય ને, આ લ્યો 2 લઈ લ્યો. અરે પણ તું કહેતો ખરો યાર, હું તું ગયો પછીનો વિચારમાં છું કે ઓડીનો માલિકને 50,000 રૂપિયાને કરવા શું. એ કે સાહેબ એ બધી શાંતિ રાખો, બસ આવા જો ને. એ કે નહીં વ્યાજ નથી જોતું, પણ મને આટલું કહેતો જાય.
પછી ગુજરાતી કીધું ચાવી લાવો, ઓડીને ચાવી લઈને કીધું સાહેબ એક મહિના માટે મારે જવું હતું લંડન, એરપોર્ટ પાર્કિંગમાં રોજના 2000 કીધા હતા, 60,000 રૂપિયા પાર્કિંગ થતું હતું, એના કરતા 50,000 રૂપિયા મને વાપરવા મળ્યા અને મારી એક મહિનો ગાડી હંચવાની. સાહેબ બોલે રાજીનામું આપ્યું. બોલો કે હવે અહીંયા નોકરી કરી તારો દીકરો હોય એ. આ ગુજરાતી છે, ગુજરાતી ગુજરાતી છે. અરે હું ગયો સદુગાકાને ખબર છે, તે મેં એક સાથે યુએસએ ના યુગાન્ડા એક સાથે વિઝા મૂકેલા, ત્યાં તો કોઈ આફ્રિકામાં તો સવાલ નથી. હવે જુઓ ભણેલા ને એક બાજુ હા ભણ, હું તમને એની વાત કરું, ત્યાં ત્યાં બાર બધા ભણેલા, આફ્રિકામાં યુગાન્ડામાં હું જઈ આવ્યો, એ બધા કાળિયા છે ને ભાવ છે ને, મહેનત સિવાય કાંઈ ખબર નથી. હા શેબો બોડા બોડા ભાઈ મટાટુ ન્યાબો શાબો, શાબો એટલે ભાઈ, ન્યાબો એટલે બહેનો, મટાટુ એટલે ટેક્સી, બોડા બોડા એટલે બાઈક. આવું બધું હું એને શીખી ગયો. મેં કીધું વાંધો નહીં, તે મુંબઈ નરેશભાઈને મને લઈ ગયા મુંબઈ, તે અહીંયા તો કોઈ વાંધો નથી, અહીંયા તો યુગાન્ડા તો ઉતરીને વિઝા આપતા હતા, પણ મારે યુએસએના થોડાક અઘરા વિઝા હતા એટલે એ થોડું ઇન્ટરવ્યૂ લેતા હતા, એટલે હું બરોબર આ બધાને બહાર આવી ગયા, એ બધા પાસ થઈને એક બાજુ આવી ગયા. મેં કીધું હું હાવ અભણ છું એટલે મને છેલ્લે રવા દો, કારણ કે આપણે બપોર પછી નિશાળે ગયા નથી, અને વિઝામાં જો રિજેક્ટ થાવ તો હું પાછો ઘરે આવ્યો જાય, તમે યાત્રા કરીને વહી આવો. સારું એટલે આ બધા ગયા એટલે પૂછું નામ, એટલે ઓસમાનભાઈ સાથે, એટલે તરત કીધું ઓસમાન મીર સિંગર, એટલે યસ નીકળો, ડેટા તપાસ છે પાસપોર્ટ જોઈએ, એટલે એને તો પછી બાપુ સાથે વિઝા પાસપોર્ટ પૂરા થઈ ગયેલા. યસ કીધું ભાઈ, એક બેન અમારી યાર હતા એને નામ પૂછું, એટલે એને નામ આપ્યું, તરત કોમ્પ્યુટરમાં ઓકે ભાઈ વારો આવ્યો મારો. એક બાજુ દુનિયાનું ઇંગ્લિશ ને એક બાજુ કાઠિયાવાડી, હાવ પ્યોર કાઠિયાવાડી. મને કે નામ, મેં કીધું નો ઇંગ્લિશ, તમે વ્યવસ્થા કરો, બંદા ઇંગ્લિશ નહીં સમજે. એટલે એને એમ છું કે આ સે ગામડાનું બહુ સારો કાઠિયાવાડી હવાઈ કરવા જેવો માણ, એટલે વચ્ચે કે હિન્દી વાળાને રાખ્યો અને ઇંગ્લિશમાં એને પૂછ્યું, એનું બોલાય ટ્રાન્સફર કરીને મને પૂછ્યું કે સાહેબ આપકો પૂછ રહે આપકો કહાં જાને કહા, મેં બોલા મેરે કો ઓસ્ટ્રેલિયા જાને કહા હૈ, એટલે એને ઇંગ્લિશ કરીને કીધું ઓસ્ટ્રેલિયા જાને કહા હૈ. એટલે બોલાય અહીંયા પૂછું કે વહાં જાકે આપ ક્યાં કરોગે, ઇંગ્લિશમાં પૂછ્યું, એટલે બોલા હિન્દી મને કીધું કે વહાં ક્યું જા રહે હો ક્યાં કરોગે આપ. મેં કીધું જો ડાયરાનું કહીશ તો મારો દીકરો હાર્મોનિયમ એરપોર્ટમાં ખોલાવશે, કહેવાય કંઈક જુદું, અને ટાણે ખોપરી કામ કરી. મેં કીધું વહાં ખોળા ભરને કા પ્રોગ્રામ હૈ, એટલે બોલા ઇંગ્લિશમાં કીધું વહાં ખોળા ભરને કા પ્રોગ્રામ ના, એને કોમ્પ્યુટર સર્ચ ચાલુ કર્યું, ગૂગલ પૂરું થઈ ગયું, ડૂ આવ્યું જ નહીં, શબ્દ જ નથી, એ આપણી આપણી કંપનીનો માલ છે. પછી ઓલાએ કીધું કે આમાં એ કંઈ આવતું નથી હિન્દીમાં, ઇંગ્લિશમાં કીધું કે આની સાથે વાત કરો કે ખોળા ભરને કા પ્રોગ્રામમાં ક્યાં કરના પડતા હૈ, આ જઈને કરશે હું. બોલા હિન્દીમાં પૂછ્યું કે વહાં જાકે આપ ક્યાં કરોગે, ખોળા ભરને કા પ્રોગ્રામમાં ક્યાં હતા. મેને બોલા દો રાંદલમાં કા લોટા દેડના પડતા ઓર ઘોડા ખૂંદના પડતા હૈ. એ ઓલાએ એને ઇંગ્લિશમાં સમજાવીને ઓલાએ સહી કરી દીધી, એકત્રિત ફરીને વહી આવ્યા બંદા ભાઈ. એવું નથી કે ભણવું, ભણવું જરૂરી છે સાહેબ, શિક્ષણ શિક્ષણ છે, પણ જ્યાં સુધી કોઠાસૂજ આપણી પાસે નહીં હોય ને એ કોઠાસૂજ સાહેબ કેવલ ને કેવલ સૌરાષ્ટ્રને ગુજરાતમાં જ છે, કારણ કે ગુજરાતની તાસીર કંઈક જુદી છે. અહીંયા ત્યાગવાની વાત આવે સાહેબ, હું એક વાત કાયમિકના માટે કરું છું કે ખાલી ગ્રામ પંચાયતની ચૂંટણી હોય અને ફોર્મ ભરવાની વાત આવે ત્યારે કુટુંબ કુટુંબના વ્યક્તિ હામ હામ આવી જાય અને કાકાના દીકરાને ખાલી મોટો ભાઈ એમ કે તું ફોર્મ પાછું ખાઈ લે, એટલે સામેવાળો એમ જ કહે નહીં લડી લેવું છે, હવે ન ખેંચાય, મારી આબરૂનો સવાલ છે. અરે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જો એક ફોર્મ પાછું ન ખેંચી શકતા હોય સાહેબ, આ દેશમાં વાતું એની રહે કે સરદાર વલ્લભભાઈ વડાપ્રધાન ફાઇનલ થઈ ગયેલા અને પછી ઓલાએ કીધું હતું કે હવે આમાં ફેરફાર કરવો પડશે, આ વડાપ્રધાન ન હોઈ શકે. પાછી ચૂંટણી કરી, 15 મતમાંથી 13 એને મળ્યા અને સરદારને એટલું જ કીધું હતું કે તમે નહીં વડાપ્રધાન પદ નહીં બેસી શકો, એટલે સરદારે એટલું જ કીધું કાંઈ વાંધો નહીં, એમાં શું મૂંઝાવાનું હોય, ભલામણ વડાપ્રધાન પદને મૂકીને જે માણા નીકળે. રાજુભાઈ ભાઈ આવો આગળ, રાજુભાઈ આગળ ભાઈ આવો આવો. અમારા સરપંચની વાત કરી તો સરપંચ મારા પરમ સ્નેહી મારા મિત્ર મારે રાજુભાઈ અત્યારે ઉપસ્થિત, આવો આવો આગળ ભાઈ આવો. ત્યાગની જે વાત કરે છે, જે માણસ ત્યાગી શકે એ જ આગળ આવી શકે. સાકીરભાઈ મોટનવાલા પરિવાર સાહેબ કેવડું બધું પરમાર્થ માટે ત્યાગ, પધારો મારા ભાઈ પધારો આવો
મુક્તિદાન મુક્તિદાન અરે આવો મારો ભાઈ, લેર લેવાની છે. આ એક બહુ જબર કલાકાર છે, આ મને તાળીઓના ગડગડાટ જો દાવ સર. નંદા સાહેબ વચ્ચે પણ ડૉક્ટર એસ કે નંદા સાહેબે અત્યાર સુધી હાજરી આપી, એમ હું અમારે સાકીરભાઈ મોટનવાલા પરિવાર વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને સાહેબ સામેથી એવી કંઈક ફરમાશોની એવી વાતો આવે ને ત્યારે અમને એમ થાય કે ના, ખરેખર દૂધ તો દોણામાં જાય છે. સાહેબે મને બે ત્રણ વાત એવી દેહણ શબ્દના, મને તો એમ થતું હતું કે થોડું હું પ્રોફેશનલ ક્રાઉડ છે એટલે આમ તેમ, પણ નહીં એમ ભાઈ, હા તઈ દેહણી તો દેહણી છે. હા હા મંદિર નવા નયની મૂર્તિ નવી ના પૂજારી નવા નવા હોય પણ દેવત જૂના જૂના રે જૂના જૂના રે. જય સોમનાથ. દ્વાર હું જાતો તો બીજી કવિતા ઉપર, પણ ત્રિલોકભાઈની યાદી કંઈક એવી છે. અમારા જીતુભાઈ ખાસ કરીને અલ્પેશભાઈના આમ તો એક સોસાયટીમાં બે રહે છે, અને અલ્પેશભાઈની પણ આમાં સારી મહેનત છે. આ કાર્યક્રમના બધું મેનેજમેન્ટમાં સતત નરેશભાઈના કોન્ટેક્ટમાં રહીને આ પ્રસંગ કેવી રીતે દીપે એમની સતત ચિંતન મને હોટલે મળવાય પણ આવ્યા હતા. અને અલ્પેશભાઈની જે સેવા છે એને વંદન છે. અરે સાહેબ થેન્ક યુ. સાહેબ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, અત્યાર સુધી એમનો કિંમતી ને અમૂલ્ય સમય ફાળવાયો. સાકીરભાઈ મોનાવાલા પરિવાર આવા આવા મોંઘેરા મહેમાનો આવે છે ત્યારે એમના માટે એકાદ પંક્તિ મને કહેવાનું મન થાય ત્યારે. એક ખરા દિલથી કોઈ દ્વાર ખખડાવે નહીં, ખરા દિલથી કોઈ દ્વાર ખખડાવે નહીં. આવ અમથે અમથી મોજ આવે નહીં, અમથે અમથી મોજ આવે નહીં. ઓ ખરા દિલથી કોઈ દ્વાર ખુલ્લા રાખીને બેઠા રહો, દરવાજા ખુલ્લા રાખીને બેઠા રહો. તમે દરવાજા ખુલ્લા રાખીને બેઠા રહો, દરવાજા ખુલ્લા રાખીને બેઠા રહો. પણ મીઠો આવકાર વિના કોઈ આવે નહીં, આવકાર વિના કોઈ આવે નહીં. આવ અમથે અમથી મોજ આવે નહીં, અમથે અમથી મોજ આવે નહીં. ઓ ખરા દિલથી કોઈ દ્વાર. વેલકમ છે ને ભાઈ, વેલકમ તો પગલું સુણિયા મેં લખ્યું હોય. હા પગલું સુણિયામાં આપણે કોઈના ઘરે જઈને તો પગલું સુવાનું આવે ને
એમાંય વેલકમ લખ્યું હોય પણ દિલથી વેલકમ હોવું જોઈએ. હા, દિલથી વેલકમ હોય ને ત્યારે મહાપુરુષો સંતો અને મહેમાનો આપણે ત્યાં આવતા હોય છે. પણ જેના પારણામાંથી સંસ્કાર હોય, જેમને પરમાર્થ માટે કરી ચૂકવાની કઈ ભાવના હોય, સાહેબ હરિ અને ઘરે ન હોય, જેના ફળિયામાં કુંજર ફરે અને વયની વાતું ન હોય, કેહર બચ્ચા ને કાગળ. સિંહનું બચ્ચું કદાચ નાનું હોય અને એને કઈ ઉંમરની વાત ન હોય કે મોટું થાય પછી ત્રાડ નાખે, એ તો બખોલમાં તમારા વટાઈ નહીં પડખેથી ભાઈ. હા, અને હમણાં તો ભાઈ અમે લીલિયાની બાજુમાં અમારો પ્રોગ્રામ હતો, રાજભાઈ પ્રોગ્રામમાં ગયા ને પછી, જોકે આવું જાહેરમાં કહેવાય નહીં પણ અંગત રીતે આપણે બધા ઘરના સીટલા કહી દઉં,